नमस्कार। गुजराती व्याकरणनो वधु एक टॉपिक एटले के विशेषण। गुजराती व्याकरण में विशेषण कोने कहेवाय, विशेषणनो शुं उपयोग छे, विविध प्रकारना विशेषणों आवे छे, तो आ बधा ज प्रकारना विशेषणनी माहिती आपणे आजना लेक्चर में लेवाना छीए। तो पहला तो विशेषण कोने कहेवाय के विशेषण व्यक्ति के वस्तुना गुण। विशेषण शू दर्शावे छे? व्यक्ति के वस्तुना गुण, स्वाद, रंग, आकार, संख्या वगैरह दर्शावता होय त्यारे विशेषणनो उपयोग थाय छे। विशेषण ए नामना अर्थमां वधारो करे। नाम एटले संज्ञा, जे आपणे आगळना लेक्चरमां शीखी गया, तो नामना अर्थमां वधारो करे एटले कई रीते? कोई पण व्यक्ति होय, वस्तु होय के तेनी विशेषता दर्शावे एने ज कहेवाय विशेषण। कोईक एनी खासियत दर्शावे त्यारे ते विशेषण बने छे, एटले ज तेने विशेषण कहेवामां आवे छे। तो व्यवस्थित समजजो, विशेषण कोने कहेवाय के व्यक्ति के वस्तुना गुण, स्वाद, रंग, आकार के संख्या दर्शावा माटे विशेषणनो उपयोग थाय छे। अने विशेषण नामना अर्थमां वधारो करे छे, एटले के एनी खासियत दर्शावे छे, एटले ज ते विशेषण बने। हवे विशेषणना विविध प्रकारोमां प्रथम प्रकार छे गुणवाचक विशेषण। तो गुणवाचक विशेषण कोने कहेवाय के कोईपण नामनो गुण दर्शावे। गुण एटले एनी खासियत, त्यारे गुणवाचक विशेषण बने छे। अने आ विशेषणमां व्यक्ति के वस्तुना गुणवाचक विशेषण होय एमां ए व्यक्ति होय के वस्तु होय एनो रंग, स्वाद अने आकार जेवा गुणों दर्शावे छे। तो आ रंग, स्वाद अने आकारना आधारे ज गुणवाचक विशेषणना बीजा पेटा प्रकार पड़े छे। स्वादवाचक विशेषण, रंगवाचक विशेषण अने आकारवाचक विशेषण। तो आ त्रणे त्रण उदाहरण जोईए। तो स्वादवाचक विशेषणमां जोशो तो खाटी द्राक्ष, एमां खाटी छे એ સ્વાદ છે। ગળ્યો ગોળ, તો ગોળ છે એ નામ છે, એના અર્થમાં વધારો કોણ કરે છે? તો કોઈ ગળ્યો ગોળ કેવો છે? તો કે ગળ્યો છે। એવી જ રીતે મોળો કંસાર, તો મોળો એ સ્વાદ છે। તીખું મરચું, એ તીખું છે એ પણ સ્વાદ છે। ત્યારબાદ છે રંગવાચક વિશેષણ। તો રંગવાચક વિશેષણમાં જોશો તો ગુલાબી ફૂલ, ફૂલનું નામ છે, જે ફૂલ છે એ એક નામ છે। નામના અર્થમાં વધારો કરે એટલે વિશેષણ। તો કેવું ફૂલ? તો કે ગુલાબી ફૂલ, ભૂરું આકાશ, લાલ કિલ્લો, લીલા પાંદડા, તો આ બધા રંગ દર્શાવે છે, માટે જ તેને રંગવાચક વિશેષણ કહે છે। ત્યારબાદ છે આકારવાચક વિશેષણ। તો એમાં ત્રિકોણ બગીચો, ગોળ રસ્તો, ચોરસ મકાન, ત્રાસો રોડ, તો અહીં જુઓ તો બધા આકાર જોવા મળે છે। ત્રિકોણ છે, ગોળ છે, ચોરસ છે, ત્રાસો છે, આ બધા ભૌમિતિક આકાર છે। તો આકાર જોવા મળતા હોવાથી તેને આકારવાચક વિશેષણ કહે છે। જ્યારે રંગ જોવા મળે, નામના અર્થમાં વધારો કરતા એવા શબ્દ એટલે કે રંગ જોવા મળે ત્યારે રંગવાચક, અને જ્યારે સ્વાદ જોવા મળે ત્યારે સ્વાદવાચક, અને તેનો મુખ્ય પ્રકાર એટલે ગુણવાચક, જેમાં રંગ, આકાર અને સ્વાદ ત્રણે ત્રણનો સમાવેશ થાય એ જ વિશેષણ એટલે ગુણવાચક વિશેષણ। તો અહીં આપણે ગુણવાચક વિશેષણની માહિતી કમ્પ્લીટ કરીએ છીએ। એના પછીનો જે એક વિશેષણનો પ્રકાર છે તેની પણ માહિતી લઈ લઈએ। હવે વિશેષણનો બીજો પ્રકાર છે સંખ્યાવાચક વિશેષણ। તો સંખ્યાવાચક વિશેષણ આપણે નામથી જ ખબર પડી જાય કે એ નામની સંખ્યા દર્શાવતું હોય, માટે જ તેને સંખ્યાવાચક વિશેષણ કહેવાય છે। કે જ્યારે કોઈ નામની આગળ તે એની સંખ્યા દર્શાવે એટલે જ તે સંખ્યાવાચક વિશેષણ બને છે। જેમ કે પાંચ વિદ્યાર્થી, તો વિદ્યાર્થી છે એ નામ છે, એમાં કેટલા વિદ્યાર્થી? તો કે પાંચ વિદ્યાર્થી, તો પાંચ છે એ સંખ્યા છે। ડઝન, ડઝન એટલે બાર, બાર કેરીઓ, ડઝન કેરીઓ એટલે એ પણ સંખ્યા છે। દસ રૂપિયા, પચીસ મંદિર, ત્રણ ઝાડ, પંદર પુસ્તકો, તો આ બધી જ સંખ્યા દર્શાવે છે। સંખ્યા દર્શાવતા હોવાથી તેને શું કહેવાય છે? સંખ્યાવાચક વિશેષણ, કે જે નામના અર્થમાં વધારો કરવા માટે કોઈ સંખ્યા દર્શાવે છે, માટે જ તે સંખ્યાવાચક વિશેષણ બને છે। હવે આના પછીનો વિશેષણનો ત્રીજો પ્રકાર છે તેની પણ માહિતી લઈ લઈએ।
હવે વિશેષણનો ત્રીજો પ્રકાર છે પરિમાણવાચક વિશેષણ. પરિમાણ, પરિમાણ એટલે માપ, જથ્થો દર્શાવવા માટે જે વિશેષણ વપરાય એને જ પરિમાણવાચક વિશેષણ કહે છે. તો જે વિશેષણ નામનો જથ્થો, નામનો જથ્થો કે માપ દર્શાવે તેને જ પરિમાણવાચક વિશેષણ કહે છે. તો આ વિશેષણમાં કેવા શબ્દો આવે છે, જેમ કે થોડું, થોડું છે એ પરિમાણ છે. થોડું મેં વાંચી લીધું, આપણે એમ બોલતા હોય તો થોડું એટલે કેટલું, કે થોડું વાંચેલું છે, થોડું મેં જમી લીધું. એવી રીતે આપણે કોઈ પણ શબ્દ વાપરીએ છીએ જેમાં થોડું, ઓછું, વધારે, વિપુલ, પુષ્કળ, અઢળક, અપરંપાર, અપાર, અનંત, ત્યારબાદ છે અમર્યાદ, અસીમ, અતિશય, અતિ, ખૂબ, ઝાઝુ. તો આ બધા જ પરિમાણ છે. કેટલું, તો કે અતિશય, ઝાઝુ, ખૂબ, અનંત, આ બધા જ પરિમાણ દર્શાવે છે. માટે જ તેને પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. અને તેના હજુ પણ ઉદાહરણ જોઈએ તો મોટું શહેર, તો એમાં મોટું છે એ પરિમાણ દર્શાવે. કેવું શહેર, તો કે મોટું શહેર. કેટલા પૈસા, તો કે અઢળક પૈસા. કેવી મુશ્કેલી, તો ખૂબ મુશ્કેલી. પછી છે અતિશય વિચાર, અસીમ કૃપા, નાની ભૂલ, મહાકાય મશીન, વિરાટ પગલું, ઓછી મહેનત. તો આ બધા જ અહીં આપણે રેખાંકિત કરીને જે દર્શાવેલા છે શબ્દો, આ બધા જ શબ્દો નામના અર્થમાં વધારો કરવા પરિમાણ દર્શાવે છે. માટે જ તેને પરિમાણવાચક વિશેષણ કહેવાય છે. તો અહીં આપણે પરિમાણ એટલે કે જથ્થો કે માપ દર્શાવવું, અને એ વિશેષણ બને છે જ્યારે નામની આગળ આવે છે ત્યારે. તો અહીં પરિમાણવાચક વિશેષણ કમ્પ્લીટ કરીએ છીએ. એના પછી વિશેષણનો જે પ્રકાર છે તેની પણ માહિતી લઈ લઈએ. હવે વિશેષણનો ચોથો પ્રકાર છે સર્વનામિક વિશેષણ. એટલે કે સર્વનામ તરીકે કોઈ પણ પદ, આપણે જે આગલા લેક્ચરમાં જોયું કે સર્વનામ, કે નામના બદલે વપરાતો શબ્દ એને જ કહેવાય સર્વનામ. તો આ સર્વનામ જ્યારે નામના અર્થમાં વધારો કરે ત્યારે તે સર્વનામિક વિશેષણ બને છે. અહીં પણ એ જ કહે છે કે સર્વનામ જ્યારે, સર્વનામનું પદ છે એ નામના અર્થમાં વધારો કરે છે ત્યારે તે સર્વનામિક વિશેષણ બને છે. નામના અર્થમાં વધારો કરે. પહેલાં સર્વનામ ક્યાં ઉપયોગ થતું, કે નામના બદલે જે વપરાતું શબ્દ એટલે સર્વનામ. પરંતુ અહીં સર્વનામ ક્યારે આવે, કે નામના અર્થમાં વધારો કરે. કોઈ પણ નામ હોય એનો અર્થમાં વધારો કરે ત્યારે જે વિશેષણ વપરાય તેને જ સર્વનામિક વિશેષણ કહે છે. જેમ કે હું, મને, આપણે, તેને, તેઓ, તેમણે, અમારું, તેને, આ, પેલું, આ બધા જ સર્વનામો આપણે જ્યારે નામના અર્થમાં વધારો કરે ત્યારે તે સર્વનામિક વિશેષણ બને છે. જેમ કે આપણો ધર્મ, તો ધર્મ છે એ નામ છે, એના વધારો શું કરે છે, કે આપણો ધર્મ. એવી જ રીતે આ શહેર, કયું શહેર, તો પર્ટિક્યુલર આ જ શહેરની વાત કરવામાં આવી છે. ત્યારબાદ છે મારું ગામ, આ ઝાડ. તો અહીં જોશો તો બધા જ સર્વનામો કોઈ પણ પર્ટિક્યુલર ઉલ્લેખ એટલે કે નામના અર્થમાં, નામના અર્થમાં વધારો કરે છે. જેમ કે ઝાડ છે, પણ કયું ઝાડ, આ જ ઝાડ. એવી રીતે મારું ગામ, મારું જ ગામ, બીજું એકઈ ગામ નહીં. એવી રીતે જે નામના અર્થમાં વધારો કરવા માટે જે સર્વનામ વપરાય તેને જ સર્વનામિક વિશેષણ કહે છે. હવે સર્વનામિક વિશેષણ જોયું તો આ સર્વનામના આધારે, જે આપણે આગલા લેક્ચરમાં જોયા કે સર્વનામના વિવિધ પ્રકારો છે, તો આ સર્વનામના આધારે જે સર્વનામના પ્રકાર છે તેવી જ રીતે સર્વનામના વિશેષણ પણ એવા પેટા પ્રકાર પડે છે. તો સર્વનામિક વિશેષણના આધારે દર્શક સર્વનામના આધારે જે વિશેષણ બને છે એ દર્શકવાચક વિશેષણ. ત્યારબાદ પ્રશ્નવાચક સર્વનામ છે તો પ્રશ્નવાચક વિશેષણ પણ બને છે. સાપેક્ષવાચક વિશેષણ, તો બધા જ વિશેષણની માહિતી લઈએ તો દર્શકવાચક સર્વનામના આધારે દર્શક વિશેષણ. તો એમાં સર્વનામમાં જોયા એ જ શબ્દો, આ, તે, પેલી, પેલા, પેલું, જે દર્શકવાચક સર્વનામ છે તે જ અહીં વિશેષણ બને છે જ્યારે નામના અર્થમાં વધારો કરે ત્યારે. જેમ કે આ મકાન, તે લોકો, પેલું બાળક. તો અહીં દર્શાવવા માટે જે નામના અર્થમાં વધારો કરે છે તેથી જ
તે દર્શકવાચક વિશેષણ બને છે. ત્યારબાદ પ્રશ્નવાચક, કે જ્યારે પ્રશ્ન પૂછવા માટે વપરાતું વિશેષણ એટલે જ પ્રશ્નવાચક વિશેષણ. કોણ, ક્યુ, સા, સી, ક્યારે, કેદી, કઈ રીતે, એ બધા જ પ્રશ્નવાચક વિશેષણ છે. તો અહીં જોશો તો સી મુશ્કેલી, ક્યુ માણસ, કેટલા રૂપિયા, આ બધા જ પ્રશ્ન પૂછવા માટે વપરાતા શબ્દો છે. માટે તે અહીં સર્વનામના આધારે પ્રશ્નવાચક વિશેષણ બને છે. પછી સાપેક્ષવાચક વિશેષણ એ પણ જોઈ ગયા હતા આપણે, કે જે તે, જેવું તેવું, જેવડો તેવડો, જેટલા તેટલા, એ બધા જ અહીં આપણે વિશેષણ જ્યારે સર્વનામના આધારે આપણે જે પ્રકાર જોયા હતા એ જ વિશેષણ તરીકે પણ અહીં આવે છે. જે ખાડો ખોડે તે ખાડામાં પડે, તો અહીં જે અને તે એ સાપેક્ષ સર્વનામ વિશેષણ તરીકે આવેલા છે. જ્યારે વરસાદ આવે ત્યારે ખેડૂત વાવણી કરે, તો અહીં જ્યારે ત્યારે એ પણ સાપેક્ષ સર્વનામના આધારે સાપેક્ષ વિશેષણ બન્યા છે. જેવી પરીક્ષાની તૈયારી કરશો તેવી સફળતા મળશે, તો અહીં જેવી અને તેવી એ પણ સાપેક્ષ સર્વનામના આધારે જ સાપેક્ષ વિશેષણનો પ્રકાર બનેલો છે. તો હવે છઠ્ઠો પ્રકાર છે વિશેષણનો, તેની પણ માહિતી લઈ લઈએ. હવે વિશેષણનો પાંચમો પ્રકાર છે અનુવાદ્ય વિશેષણ અને છઠ્ઠો પ્રકાર છે વિધેય વિશેષણ. તો આ બંને પ્રકારમાં આપણે જોઈએ કે જે વિશેષણ, પ્રથમ પાંચમો પ્રકાર જોઈએ કે અનુવાદ્ય વિશેષણ, કે જ્યારે જે વિશેષણ નામની પહેલા આવે, નામની પહેલા એટલે કે નામની આગળ આગળ આવે, અહીં નામ હોય તો એની આગળ જે અહીં વિશેષણ આવે તેને જ અનુવાદ્ય વિશેષણ કહે છે. જેમ કે વિશાળ મેદાન, તો અહીં વિશાળ મેદાન છે એમાં મેદાન છે એ નામ છે, એની આગળ જે વિશાળ શબ્દ છે, આ વિશાળ છે એ શું છે, વિશેષણ છે, કે નામના અર્થમાં વધારો કરે. કેવું મેદાન, તો કે વિશાળ મેદાન. તો જે નામની આગળ આવેલો છે માટે જ તેને અનુવાદ્ય વિશેષણ કહે છે. અહીં જોશો કઠિન પ્રશ્ન, તો પ્રશ્નની આગળ જે વિશેષણ આવેલું છે કઠિન, એટલે જ તેને અનુવાદ્ય વિશેષણ કહે છે. એવી જ રીતે મુલાયમ કાપડ, દાની માણસ, તો બધા અહીં શબ્દ જોશો તો નામની આગળ આવે છે. જે નામના અર્થમાં વધારો કરતા હોય એવા શબ્દો જ્યારે નામની આગળ આવે ત્યારે તે અનુવાદ્ય વિશેષણ બને છે. તો હવે છઠ્ઠો પ્રકાર જોઈએ વિધેય વિશેષણ. વિધેય વિશેષણ એનાથી ઉલટું, કે જે વિષય નામની પાછળ આવે એટલે કે નામ પછી આવે ત્યારે તે વિધેય વિશેષણ બને છે. તો વિધેય વિશેષણ એટલે કે જોવો, તમને ઉદાહરણ દઉં, તે છોકરો હોશિયાર છે, તો અહીં છોકરો છે એ નામ છે, છોકરો નામ છે, નામ પછી એનું વિશેષતા દર્શાવી છે. તે છોકરો હોશિયાર છે, તો આ હોશિયાર છે એ વિશેષતા છે, વિશેષતા છે. તો આ વિશેષતામાં તમે જોશો તો હોશિયાર વિશેષણ એ નામ પછી આવેલું હોવાથી તેને વિધેય વિશેષણ કહે છે. પછી રામ દયાળુ છે, તો અહીં રામ છે એ નામ છે, ત્યારબાદ દયાળુ એ વિશેષણ છે. તો આ વિશેષણ અહીં નામના પછી આવતું હોવાથી તેને વિધેય વિશેષણ કહે છે. જો તે નામની આગળ આવે તો ખાસ યાદ રાખજો અનુવાદ્ય વિશેષણ બને છે. જ્યારે નામ પછી આવે, નામ પછી આવે તો વિધેય, અને નામ પહેલા આવે તો કેવું બનશે, અનુવાદ્ય. આ વસ્તુ ખાસ યાદ રાખજો કે ક્યારે વિધેય વિશેષણ કહેવાય, ક્યારે અનુવાદ્ય વિશેષણ કહેવાય. તો અહીં આપણે બંને જ પ્રકાર જોયા, કે અનુવાદ્ય વિશેષણ નામની આગળ આવે, જ્યારે વિધેય વિશેષણ નામની પાછળ આવે. તો હવે આના પછીના જે વિશેષણનો પ્રકાર છે તેની પણ માહિતી લઈ લઈએ. હવે વિશેષણનો સાતમો પ્રકાર છે અવિકારી વિશેષણ અને આઠમો પ્રકાર છે વિકારી વિશેષણ. તો આ બંને જે વિશેષણ છે તેના માહિતી લઈએ. તો સૌપ્રથમ અવિકારી વિશેષણ કોને કહેવાય, કે જ્યારે વિશેષણમાં કોઈ પણ પ્રકારનો લિંગ એટલે કે સ્ત્રીલિંગ, પુલિંગ કે નપુંસક લિંગ, અથવા તો વચન એટલે કે એકવચન કે બહુવચન પ્રમાણે કોઈ પણ ફેરફાર ન થાય ત્યારે અવિકારી વિશેષણ કહે છે. અવિકારી વિશેષણ એટલે કે સ્ત્રીલિંગ હોય કે પુલિંગ હોય કે નપુંસક લિંગ હોય અથવા તો
एक वचन में हो बहुवचन में कोई पण नाम आपेलू हो तो आ नामनी आगळ जे विशेषण लगाड़ेलू होय तेमा कोई पण जातनो फेरफार न थतो होय त्यारे ते अविकारी विशेषण कहे छे। जेम के सुंदर छोकरो, तो अहीं सुंदर छोकरो छे ए सुंदर छे ए विशेषण छे। तो सुंदर छोकरो तो छोकरो छे ए पुल्लिंग छे, सुंदर छोकरी तो छोकरी छे ए स्त्रीलिंग थयुं, परंतु सुंदर आगळ ए ने ए ज छे तेमा कोई पण जातनो फेरफार नथी थयुं। सुंदर छोकरू तो एमां पण लिंग चोक्कस नथी, तो सुंदर छोकरू एमां पण तमे जुओ तो सुंदर ज एटले के एमां कोई फेरफार थतो नथी। अहीं बहुवचन में सुंदर छोकरा तो पण अहीं सुंदर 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 ने सुंदर, तो आ बधुं ज जुओ तो बधा ज विशेषण में स्त्रीलिंग होय पुल्लिंग होय नपुंसकलिंग होय के बहुवचन में होय बधा ज नामनी आगळ जे सुंदर विशेषण छे एमां कोई पण जातनो फेरफार थतो नथी, एटले ज तेने अविकारी विशेषण कहे छे। तो हवे विकारी विशेषण जोईए तो तेनाथी उल्टू के जे विशेषण में नाम लिंग एटले के स्त्रीलिंग होय के पुल्लिंग होय अथवा तो वचन प्रमाणे फेरफार थाय तेने विकारी विशेषण कहे छे। एक वचन होय तो एना प्रमाणे विशेषण आवे, बहुवचन होय तो तेना प्रमाणे विशेषण आवे। जेम के मोटी नदी, तो मोटी नदी एमां आ नदी छे ए स्त्रीलिंग छे तो एनी आगळनुं नाम विशेषण छे ए केवुं छे स्त्रीलिंग छे। पर्वत पुल्लिंग छे तो एनी आगळ मोटो पर्वत, त्यारबाद नगर नपुंसकलिंग तो मोटुं नगर, त्यारबाद वृक्षो तो मोटा वृक्षो। एवी रीते जोशो तो अहीं बधा ज नामना आधारे अहीं विशेषणमां लिंग अने वचन प्रमाणे फेरफार थाय छे। आ फेरफार ने ज आपणे विकार कहीए छीए, फेरफार ने ज विकार कहे छे, अने एना आधारे ज जे विशेषण बने एने ज विकारी विशेषण कहेवाय छे। अहीं एक वस्तु याद राखजो के अविकारी विशेषण में कोई पण लिंग वचन होय तेना आधारे कोई फेरफार न थाय त्यारे अविकारी, अने लिंग वचन ना आधारे फेरफार थाय त्यारे विकारी विशेषण बने छे। तो हवे विशेषणनो अंतिम प्रकार छे तेनी पण माहिती लई लईए। हवे विशेषणनो अंतिम प्रकार छे विशेषणनुं विशेषण। कोने कहेवाय विशेषणनुं विशेषण? तो सौ प्रथम ज्यारे नामनी के संज्ञानी आगळ बे विशेषण, एक नहीं पण बे विशेषण लागेला होय त्यारे तेने विशेषणनुं विशेषण कहेवाय छे। नामनी आगळ बे विशेषण, आ रीते बे विशेषण लागेला होय ने पछी नाम आवे तेने विशेषणनुं विशेषण कहेवाय। जेम के ते घणो दानी व्यक्ति छे, तो आ व्यक्ति छे ए नाम छे, एनी आगळ दानी केवो व्यक्ति तो के दानी व्यक्ति, पण दानीनी आगळ पण एक विशेषण लागेलुं छे ए छे घणो, एटले के विशेषणनुं विशेषण एटले के दानीनी आगळ पण एक विशेषण लागेलुं छे एटले ज विशेषणनुं विशेषण कहेवाय छे। नदीमां खूब ठंडु पाणी छे तो अहीं ठंडु पाणी पाणी नाम थई गयुं, एनी आगळ पाणी केवुं छे तो के ठंडु छे, तो ए विशेषण थई गयुं, पण केवुं ठंडु छे तो के खूब ठंडु छे, एटले के विशेषणनुं पण विशेषण, एटले ज अहीं ए विशेषणनो प्रकार बने छे। ज्यां बे विशेषण जोवा मळे छे अहीं पण बे विशेषण जोवा मळे छे। त्यારબાદ છે ત્યાં મંદિરમાં મોટામાં મોટી મૂર્તિ છે, તો મૂર્તિ થઈ ગયું નામ। કેવી મૂર્તિ છે? તો કે મોટી મૂર્તિ છે। मोटी तो केटली? तो के मोटामां मोटी मूर्ति छे, एटले के बे विशेषण अहीं पण जोवा मळे छे, बे विशेषण अहीं पण जोवा मळे छे, बे विशेषण अहीं पण जोवा मळे छे। माटे ज्यारे विशेषणनी आगळ पण एक विशेषण आवे एटले के नामनी आगळ कुल बे विशेषण होय एटले विशेषणनुं विशेषण बने छे। तो अहीं विशेषण टॉपिक गुजराती व्याकरणनो संपूर्ण कम्प्लीट थाय छे। नेक्स्ट लेक्चर में गुजराती व्याकरणना अन्य टॉपिक साथे आपणे मळीशुं। लाइक शेर कमेंट अने सब्सक्राइब करवानुं भूलाय नहीं। जय हिंद।